નારાજ ના થઈશ મારી મજાક મસ્તીથી, કેમ કે આ એ જ ક્ષણો છે જે કાલે યાદ આવશે. આ દુનિયાની જરૂર પણ કોને છે? મને સંભાળવા માટે તો મારો દોસ્ત મારી સાથે છે. ઈશ્વરે જે લોકોને લોહીના સંબંધમાં બાંધવાનું ભૂલી જાય છે એમને પવિત્ર મિત્ર બનાવી દે છે. પરિસ્થિતિ ભલે ગમે તેવી હોય, દુનિયામાં માત્ર દોસ્તો જ હોય છે જે ક્યારેય સાથ નથી છોડતા. અમારા મિત્રોનો સ્વભાવ પણ સમુદ્રના આ પાણી જેવો છે. ખારો ભલે હોય પણ ખરો છે. સ્ટોરીમાં મેન્શન કરે એ નહીં, આપણી ગેરહાજરીનું ટેન્શન કરે એ સાચો મિત્ર. મહેંદી અને મિત્ર બંને સમાન કાર્ય કરે છે. મહેંદી આપણા હાથને રંગે છે, જ્યારે મિત્ર હૈયાને. દુનિયાની સૌથી મોટી ભેટ એટલે એક સારો મિત્ર કે જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. મારા માટે સૌથી મોટી દોલત એટલે મારો મિત્ર. મિત્ર હંમેશા એવો રાખવો જે પોતે આગળ વધે અને તમને પણ આગળ વધવા પ્રેરિત કરે. થઈ જશે દરેક ચિંતાથી મુક્તિ, નહીં કરવી પડે મનની સાથે કુસ્તી. જો સારા મિત્રો સાથે હશે ને તમારી દોસ્તી, તો જીવનમાં મળશે ઘણી મસ્તી. એક સારો મિત્ર સમય આવે સંસારના બધા સંબંધ નિભાવવાની તાકાત રાખે છે. જિંદગીમાં એક મિત્ર તો એવો હોવો જોઈએ જે હાલ પૂછે ને તો કોઈ સંકોચ વગર તમે તેને સત્ય કહી શકો. પૈસા મૂકવા બેંક મળી શકે, દાગીના મૂકવા લોકર મળી શકે, પણ હૈયાની વાત મૂકવા માટે તો એક મિત્રની જ જરૂર પડે છે. મિત્ર, આ હૈયે જે હળવું છે એનું કારણ તારું મળવું છે. કોઈ કાન ભરે અને દોસ્તી તૂટી જાય એવા કાચા દોસ્ત અમે તો નથી. તું મારો એ દોસ્ત છે જેને મેં હંમેશા મારો નાનો ભાઈ કે બેન જ માન્યા છે. રાંચોની જેમ ગાયબ તો થઈ જાઉં, પણ શોધવા માટે ફરાન અને રાજુ ક્યાંથી લાવું? જીગરી દોસ્ત જો સાથે હોય ને તો કોઈ પણ કામ અશક્ય નથી હોતું આ જિંદગીમાં. વાવતા જો આવડે ને તો મિત્રતા એક ખેતી છે, નહીં તો મુઠ્ઠીમાંથી સરી જતી રેતી છે.